Hello everyone. Today we start a new lecture of Manufacturing Engineering 2, Unit-4, Basic Machine 3, Sapper Machine, second lecture. In previous lecture, we studied about the basic working principle of Sapper Machine, its classification, the main working principle, main components of Sapper Machine. Now we start with the Sapper mechanism. In the sapping machine, the cutting takes place only during the forward stroke and the return stroke is the ideal stroke during which no cutting takes place. That's why means કે જ્યારે સેપર મશીનમાં ફોરવર્ડ સ્ટ્રોક દરમિયાન જ કટિંગ થતું હોય છે, રિટર્ન સ્ટ્રોક છે આઈડિયલ હોય છે અથવા તે નોન કટિંગ હોય છે. એટલા માટે નોન રિટર્ન સ્ટ્રોકનો ટાઈમ ઘટાડવા માટે કેટલીક મિકેનિઝમ વાપરવામાં આવે છે જે જોઈએ જે નીચે મુજબ છે. તો ફર્સ્ટ વન છે ક્રેન્ક એન્ડ સ્લોટેડ મિકેનિઝમ, જે આપણે થિયરી ઓફ મશીનમાં પણ ભણીએ છીએ. સેકન્ડ છે વિથવર્ડ ક્વિક રિટર્ન મિકેનિઝમ. થર્ડ વન છે હાઇડ્રોલિક સેપર મિકેનિઝમ. તો આ ત્રણમાંથી કોઈ પણ એક મિકેનિઝમનો યુઝ કરીને સેપર મશીનની અંદર જે રિટર્ન સ્ટ્રોક આવે છે એનો ટાઈમ ઘટાડવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો આ ત્રણેયને આપણે ડીપમાં સમજશું. લાસ્ટમાં લખેલું છે સેપર ફીડ મિકેનિઝમ, જે સેપરની મિકેનિઝમ છે પણ એ ટેબલ અથવા વર્કપીસને ફીડ આપવા માટેની મિકેનિઝમ છે. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ ક્રેન્ક એન્ડ સ્લોટેડ મિકેનિઝમ, ક્વિક રિટર્ન મિકેનિઝમ. ક્રેન્ક એન્ડ સ્લોટેડ મિકેનિઝમની ફિગર આકૃતિ તમારી સમક્ષ છે, તમે જોઈ શકો છો. સૌ પ્રથમ ઇલેક્ટ્રિક મોટરનો પાવર છે એ સ્ટેપ બોલી દ્વારા ડ્રાઇવિંગ પિનિયન, જે 1 નંબર લખેલું છે ત્યાં આવશે. ડ્રાઇવિંગ પિનિયન છે એને બુલ ગિયર, જે મોટો ગિયર છે એ બુલ ગિયર સાથે કનેક્ટ કરેલ છે, એટલે બુલ ગિયર ફરશે. તો આપણી પાસે રોટરી મોશન છે એને રેસિપ્રોકેટિંગમાં રૂપાંતર કરવું છે. તો એના માટે આમાં પાર્ટ દર્શાવેલા છે. આપણે રેસિપ્રોકેટિંગ કોને કરવાનું, તો કે 2 નંબરના રેમને, એની સાથે 3 નંબર ત્યાં આપેલા છે એ સ્ક્રૂ શાફ્ટ છે જેનાથી આપણે સ્ટોકને એડજસ્ટ કરી શકીએ છીએ. 4 નંબરનું છે ક્લેમ્પિંગ લીવર છે, એને લૂઝ કરીને આપણે સ્ટોકમાં ચેન્જીસ કરી શકીએ છીએ. 5 નંબર છે હેન્ડવ્હીલ છે, એને આપણે રોટેટ કરી શકીએ છીએ. 6 અને 7 નંબર છે બીવેલ ગિયર આપેલા છે, જે સ્ક્રૂની પોઝિશન ચેન્જ કરવા માટે હેલ્પફુલ થાય છે. 8 નંબર છે રેમ બ્લોક છે, બરાબર. 9 નંબર છે સ્લોટેડ લિંક છે, જે તમે જોઈ શકો છો મેઇન કમ્પોનન્ટ છે ક્રેન્ક એન્ડ સ્લોટેડ મિકેનિઝમનો, એની અંદર ખાંચો આપેલો છે. 10 નંબર છે બુલ ગિયર છે, બુલ ગિયર સ્લાઇડિંગ બ્લોક, 10 નંબર છે બુલ ગિયર સ્લાઇડિંગ બ્લોક, જે એક ચોરસ બ્લોક છે રેક્ટેન્ગ્યુલર, જે સ્લાઇડની અંદર સ્લાઇડ થશે. 11 નંબર છે એ છે ક્રેન્ક પિન. 12 નંબર છે રોકર આર્મ સ્લાઇડિંગ બ્લોક. 13 નંબરનો લીડ સ્ક્રૂ છે એની અંદરનો. 14 નંબર બુલ ગિયર છે. 15 નંબર રોકર આર્મ પીવોટ છે. 16 નંબર બુલ ગિયર સ્લાઇડ છે. 17 ને 18 પાછા બીવેલ ગિયર છે. તો આ બધા મેઇન કમ્પોનન્ટ છે. હવે થશે શું, તો જ્યારે આપણે સેપર મશીનને સ્ટાર્ટ કરશું ઇલેક્ટ્રિક મોટર દ્વારા, ત્યારે ડ્રાઇવિંગ પિનિયન ગિયર ફરશે અને બુલ ગિયર ફરશે. બુલ ગિયરની સાથે એક સ્લાઇડ લાગેલી છે એ ફરશે. સ્લાઇડ છે એની અંદર જે બ્લોક આપેલા છે એ કનેક્ટેડ છે ક્રેન્ક અથવા સ્લોટેડ આર્મ છે એની સાથે. સ્લોટેડ આર્મ છે નીચેથી ફિક્સ કરેલ છે, પિવોટેડ છે ને એનો ઉપરનો આર્મ છે રેમ સાથે કનેક્ટ કરેલો છે. એટલે સ્લોટેડ આર્મ છે એ જસ્ટ રેસિપ્રોકેટિંગ થશે બ્લોકની સાપેક્ષમાં. બુલ ગિયર છે એ ફરશે એટલે લેફ્ટથી રાઈટ જશે. તો તેની અંદર શું થશે, તો કે ફોરવર્ડ મોશન દરમિયાન એંગલ વધારે હશે અને રિટર્ન સ્ટ્રોક દરમિયાન એ એંગલ ઓછો હશે. કેને લીધે, તો કે જે સ્લોટેડ આર્મ છે એને નીચે પિવોટ કરેલ છે એને લીધે. એટલે ફોરવર્ડ સ્ટ્રોક દરમિયાન સ્લોલી એટલે કે શાંતિથી મટીરિયલ રિમૂવ થશે અને રિટર્ન સ્ટ્રોક જે આઈડિયલ સ્ટ્રોક છે એમાં ઝડપથી જે રિટર્ન થશે, જેથી આપણે ટાઈમ બચી શકે. જોઈએ આપણે ફર્ધર કઈ રીતે છે, તો કે એનો વર્કિંગ, એનો પ્રિન્સિપલ શું છે ક્વિક રિટર્નનો, તો આપણે જોઈ શકીએ છીએ PN અને PM, જે સ્લોટેડ લિંક છે એની મોશન દેખાડેલી છે PN PM. R છે એ બુલ ગિયર માટેનો જે આખી મોશન છે એ દર્શાવે છે. C1 અને C2 આપેલા છે, જે સેન્ટરથી આપણે ક્રેન્કને કેટલું દૂર
અથવા નજીક રાખીએ છીએ એની આર્ક છે, જેની મદદથી આપણે કટિંગ સ્ટ્રોકનો કંટ્રોલ કરી શકીએ છીએ. હવે તમે જોઈ શકો એ મુજબ કે PC1M થી PC2N સુધી જવા માટે તમે જોઈ શકો છો ત્યાં એંગલ વધારે છે, મોર દેન 180 ડિગ્રી છે, જે આપણો ફોરવર્ડ સ્ટ્રોક થશે. અને રિટર્ન સ્ટ્રોકમાં તમે જોઈ શકો છો PC2P થી PC1M સુધી 180 ડિગ્રી કરતાં ઓછો સ્ટ્રોક છે, તો એ રિટર્ન સ્ટ્રોક છે, તો ત્યાં એંગલ 180 કરતાં ઓછો હશે. એટલે કે માની લો કે 120 છે, ઉપર છે 240 છે, તો ફોરવર્ડ સ્ટ્રોક દરમિયાન તે 240 ડિગ્રી ફરશે, એટલે કે શાંતિથી ચાલશે. અને રિટર્ન સ્ટ્રોક છે એટલો જ છે, એ 120 ડિગ્રી, એટલે કે ઓછા ટાઈમમાં પૂરો થશે. તો આ પ્રિન્સિપલનો ઉપયોગ કરીને ક્વિક રિટર્ન, ક્રેન્ક અને સ્લોટેડ આર્મ મિકેનિઝમ છે એ વર્ક કરે છે. નેક્સ્ટ જોઈએ હાઇડ્રોલિક સેપર મિકેનિઝમ, જેની અંદર ફ્લુઇડ નીચે કમ્પોનન્ટ આપેલા છે. એમાં ઓઇલ રિઝર્વોયર છે, સેકન્ડ નંબર છે ઓઇલ પંપ છે, થર્ડ નંબર થ્રોટલ વાલ્વ, 4 નંબર રેમ, 5 નંબર સિલિન્ડર, 6 નંબર પિસ્ટન રોડ, 7 નંબર પિસ્ટન રિવર્સિંગ ડોગ આપેલા છે, 9 નંબર છે રિવર્સિંગ લીવર છે, 10 નંબર છે રિવર્સિંગ લીવર પીવોટ, 11 નંબર રિલીફ વાલ્વ અને 12 નંબર વાલ્વ છે. તો શું થશે? તો રિઝર્વરમાંથી પંપ દ્વારા ઓઇલને ઉચકી અને જે છે એ સિલિન્ડરની અંદર પહોંચાડવામાં આવશે. સિલિન્ડરની અંદર છે એ વાલ આપેલા છે, એ વાલની મદદથી ફોરવર્ડ અને બેકવર્ડ, એટલે કે રેમની અંદર જે છે ફ્લુઇડ જશે, જ્યાં પિસ્ટન છે આગળ અથવા પાછળ છે એ ગતિ કરશે. અને તે પિસ્ટન છે એની પાછળની બાજુએ લીવર આપેલા છે, જેની મદદથી ફોરવર્ડ અને રિટર્ન સ્ટ્રોક છે એ પોસિબલ બને. તો આ રીતનો ઉપયોગ કરીને પણ આપણે કટિંગ સ્ટ્રોકને જોઈતો ટાઈમ અને રિટર્ન સ્ટ્રોક છે એ ઓછા સમયમાં પૂરો થાય એવી મિકેનિઝમ વાપરી શકીએ છીએ. નેક્સ્ટ છે ઓપરેશન પરફોર્મ ઓન સેપર મશીન. સેપર મશીનમાં આપણે જોયું કે સ્મોલ એટલે નાનાથી લઈને મીડિયમ કદના દાગીનાનું સપાટ ફિનિશિંગ અથવા સરફેસ ફિનિશિંગ કરી શકાય છે, ફ્લેટ સરફેસ જનરેટ કરી શકાય છે. આ ઉપરાંત ક્યાં ઓપરેશન કરી શકાય છે તો જોઈએ તો મશીનિંગ ઓફ હોરિઝોન્ટલ સરફેસ એટલે કે સપાટ સરફેસ જનરેટ કરવા માટે, મશીનિંગ ઓફ વર્ટિકલ સરફેસ એટલે કે ઊભા સરફેસનું મશીનિંગ કરવા માટે, મશીનિંગ ઓફ એંગ્યુલર સરફેસ માટે, કટિંગ સ્લોટ એટલે ખાંચા, ગ્રુવ્સ અને કીવે એટલે ચાવી ગાળા બનાવવા માટે, મશીનિંગ ઓફ ઇરેગ્યુલર સરફેસનું મશીનિંગ કરવા માટે, અને મશીનિંગ ઓફ સ્પ્લાઇન ઓર કટિંગ ગિયર્સ. સ્પ્લાઇન આપણને ખબર છે, સ્પ્લાઇન શાફ્ટ અથવા તો ગિયર કટિંગ, જે થોડુંક મુશ્કેલ ભર્યું છે કમ્પેર ટુ મિલિંગ મશીન. તો આ બધી વસ્તુ છે અથવા આ બધા ઓપરેશન છે એ સેપર મશીન ઉપર કરવામાં આવે છે. નેક્સ્ટ આપણે જોઈએ વર્ક હોલ્ડિંગ ડિવાઇસ. તો સેપર મશીનની અંદર નોર્મલી વર્કપીસને સેપર મશીનના ટેબલ ઉપર વાઇસ દ્વારા અથવા તો ફિક્સર દ્વારા પકડવામાં આવે છે. તો પહેલું છે ક્લેમ્પ ઇન અ વાઇસ, જે મશીન વાઇસ કહેવામાં આવે છે. ટી સ્લોટની અંદર છે 2 બોલ્ટ યુઝ કરી અને મશીન વાઇસ છે ત્યાં ગોઠવેલો હોય છે, અને નાની સાઇઝના મીડિયમ સાઇઝના વર્કપીસ ડાયરેક્ટલી વાઇસની અંદર પકડાવી અને એનું મશીનિંગ કરવામાં આવે છે. બીજું છે ક્લેમ્પ ઓન ધ ટ્યુબ ઉપર પકડાવીને, ક્લેમ્પ ઓન ધ એંગલ પ્લેટ વાપરીને, ક્લેમ્પ ઓન વી બ્લોક સર્ક્યુલર આકારના દાગીના હોય તો વી બ્લોક વાપરીને, અને લાસ્ટમાં છે હેલ્ડ બિટવીન સેપર ઇન્ડેક્સ સેન્ટર આપેલા હોય છે, જેની મદદથી સ્પ્લાઇન કે ગિયર કટ કરી શકાય છે. તો આ વાત થઈ ગઈ વર્ક હોલ્ડિંગ ડિવાઇસની. તો સેપર મશીન વિશે આપણે બધું જાણ્યું કે સેપર મશીન વર્કિંગ પ્રિન્સિપલ શું છે, એના પ્રકાર કેટલા છે, એની ઉપર ક્યાં ઓપરેશન થશે, અને મિકેનિઝમ કઈ છે, કઈ મિકેનિઝમ દ્વારા ચાલે છે, વર્ક હોલ્ડિંગ વગેરે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્લોટર મશીન અને પ્લાનર મશીન વિશે જાણશું, જે આ જ કેટેગરીમાં આવતા 2 મશીન છે. ઓકે, થેન્ક યુ.